तन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सह गणललिता श्रीविशाखान्विता च नमो विष्णुपादाय कृष्णाय श्रीमते भक्तिवेदान्त स्वामी नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पश्चात् देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम राम हरे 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 कृष्ण। श्रीला प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्व भक्तों ने। तो आज આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 13મો અધ્યાય, જેનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ। આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રકૃતિ એટલે કે ભૌતિક પ્રકૃતિ, નેચર, એન્વાયરમેન્ટ, પુરુષ અને ચેતના એ ત્રણ સબ્જેક્ટનું આપણને જ્ઞાન આપશે। અત્યાર સુધી આપણે 12 અધ્યાય કવર કર્યા, એટલે કે ટોટલ 18 અધ્યાયમાંથી 12 અધ્યાય કવર થયા, એટલે કે લગભગ 2/3 એટલે કે 67% જેવું આપણું ભગવદ ગીતાનો આપણું આ લેવલ 1 નો જે આપણે યજ્ઞ આરંભો છે એ આપણે અહીંયા સુધી આપણે સંપૂર્ણ થયો છે। બાકીના 6 અધ્યાય હજી આપણે બાકી છે। તો આજે 12 અધ્યાયમાં આપણે જો આખી ભગવદ ગીતાને આપણે 3 ભાગમાં ડિવાઈડ કરીએ, પહેલા 6 અધ્યાયમાં આપણને શું છે, ભગવાન શ્રી કૃષ્ણ આપણને આત્માનું જ્ઞાન આપે છે, કર્મ કેવી રીતે કરવાનું એનું જ્ઞાન આપે છે। છઠ્ઠા અધ્યાયમાં અષ્ટાંગ યોગનું એટલે કે ભક્તિ કેવી રીતે આપણે ભગવાનની કરી શકીએ નિર્ગુણ અથવા નિરાકાર રૂપમાં, એની આપણને આછી ઝાંખીની સરસ રીતે સમજાવે છે। એટલે કે આપણે 3 માર્ગ છે આપણે ભગવાનને પ્રાપ્તિ કરવાના, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પેલા 6 અધ્યાયમાં સમજાવે છે, જ્ઞાન યોગ, ભક્તિ યોગ અને કર્મયોગ। પછી આપણે 7માથી લઈને 12મા અધ્યાય આપણે એક્સક્લુઝિવલી આપણે કહી શકીએ કે ભક્તિ ઉપર જ ડિવોટ થયેલા છે, જે દરેક અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ જગ્યાએ જણાવેલું છે કે ભાઈ આપણે આ કળિયુગમાં આપણે ભગવાનની ભક્તિ કરીએ તો આપણે ભગવાનને સરસ રીતે પામી શકીએ છીએ। અને ભગવાનની પણ પુરવાર કરીને આપણને દેખાડી દીધું છે કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં અથવા એવી રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરવાની જો કોશિશ કરીએ તો એ બહુ જ કઠિન છે આપણે। અને કળિયુગમાં આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીને અને ભગવાનની ભક્તિમાં આત્મપરાયણ થઈએ તો આપણે ભગવાનની પ્રાપ્તિ કરવાની આપણા માટે સહજ થઈ જાય છે અને આપણે એ માર્ગ પર આપણે આગળ વધી શકીએ છીએ। અને 12મા અધ્યાયમાં તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ યોગમાં અલગ અલગ લેવલ્સ બી સમજાવી દે છે કે કેવી રીતે આપણે ભગવાનની ભક્તિ કરીને એકદમ ઉચ્ચતર લેવલ સુધી આપણે પહોંચી શકીએ। એટલે કે અહીંયા આપણે 2/3 ટાઈપનો કમ્પ્લીટ થાય છે। હવે જે 6 અધ્યાય છે ને એ 6 અધ્યાય આપણે કહી શકીએ, જેમ ગઈકાલે કીધું તો આપણે એકદમ પ્રેક્ટિકલ ઓરિએન્ટેડ છે। આ 6 અધ્યાયમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણે આ ભૌતિક દુનિયામાં આવીને કેવી રીતે આપણું જીવન જીવવું જોઈએ ને એ આપણને સમજાવશે। 13મા અધ્યાયમાં આપણને સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણા શરીર વિશેનું જ્ઞાન આપશે આપણને। બધાને મ્યુટ કરી દઉં, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો। હરે કૃષ્ણ। તો 13મા અધ્યાયમાં આપણે જાણશું કે આપણે આપણું શરીર શું છે, શરીર દ્વારા આપણે કેવી રીતે બધા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, એની પાછળનો ડ્રાઇવિંગ ફોર્સ શું છે, અથવા કારણ પાછળનું કારણ શું હોય છે, આપણે અલગ અલગ પ્રવૃત્તિમાં આપણને ઇન્વોલ્વ થવાનું। આપણે 14મા અધ્યાયમાં પ્રકૃતિ જે છે તેમાં ત્રિગુણી માયા જે આપણે કહીએ છીએ, સતોગુણ, રજોગુણ, તમોગુણ, એમાં આપણે આવીને કેવી રીતે બંધાઈ જઈએ છીએ આપણે, અને એમાંથી પછી પાર કેવી રીતે આપણે નીકળવું, એનાથી બહાર કેવી રીતે નીકળવું, એમનો પણ રસ્તો આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે।
અને 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે સમજાવે છે કે આ જે ભૌતિક દુનિયા છે એ ટાઈપનો આભાસ છે આપણો, એટલે કે આપણે દ્વૈત છે, આપણે એક જાતનું મિથ્યા ટાઈપનું છે, અને જે સાચું ધામ છે એ ભગવાનનું પરમ ધામ છે, અને એની આપણે જીવનનો આપણો એકમાત્ર લક્ષ્ય છે તો કે ભગવાનને પ્રાપ્તિ કરવાની, એમના ધામ સુધી પહોંચવાનો. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ અધ્યાયમાં આપણને પોતાના ધામ વિશે બી વર્ણવે છે, અને આપણને કહે છે કે ભાઈ ત્યાં પહોંચ્યા પછી આપણે ફરીથી પાછા અહીંયા જન્મ મૃત્યુ જરા વ્યાધિની ચક્કરમાં ફસાવાની કોઈ જરૂર રહેતી નથી, અને ત્યાંથી આપણને મોક્ષ મળી શકે છે. પછી 16મા અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે દૈવાસુર વિભાગ યોગમાં કે ભાઈ આ દુનિયામાં કેવા ટાઈપના માણસો હોય છે, કેવી સાથે બધાની સાથે આપણો પાલો પાડી શકે છે, અને આપણે પણ આપણામાં કેવી રીતે દૈવી ગુણો સંપન્ન કરીએ કે જેથી કરીને આપણે સામેવાળાના ગુણો બી પારખી શકીએ, અને જો એ અસુરી ભૂતો વાળો હોય આપણે પણ એનાથી કેવી રીતે એનાથી અળગા થઈ શકીએ, અથવા આપણામાં બી કેવી રીતે આપણે અસુરી ગુણોને હટાવી શકીએ અથવા એનો નાશ કરી શકીએ. એટલે કે એ રાત આપણને ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે આપણને જીવન જીવવાની આપણને લાઈફસ્ટાઈલ સમજાવે છે. 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ કહે છે કે આપણે ભગવાન પ્રત્યે આપણી આસ્થા અથવા તો શ્રદ્ધા કેવી રીતે કેળવી શકીએ, જેમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે સમજાવશે. પ્લીઝ બધાને મ્યુટ કરી દો, ને પોતાને મ્યુટ કરું છું. તો 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે ભગવાનના વિશે આપણે આપણી શ્રદ્ધા અને આસ્થા કેવી રીતે કેળવી શકીએ, કેવી રીતે આપણે શ્રદ્ધા ઓલરેડી કેળવેલી હોય છે આપણા આત્મા દ્વારા, અને કેવી રીતે પછી સુષુપ્ત અવસ્થામાં વહી જાય છે, અને કેવી રીતે પછી ભૌતિક દુનિયાના આપણે ભૌતિક ત્રિગુણી માયાના સંસર્ગમાં આપણીને કેવી અલગ અલગ 3 પ્રકારની આપણી આસ્થા પણ કેળવાય છે. એટલે કે આસ્થાને પણ ભગવાન શ્રી કૃષ્ણ, શ્રદ્ધાને પણ ભગવાન શ્રી કૃષ્ણ 3 ભાગમાં વિભાજિત કરીને આપણને સમજાવે છે કે કેવી રીતે આપણે જીવીએ. ખાવાની પદ્ધતિથી લઈને બધી ચીજો આપણને સમજાવે છે, યજ્ઞ, તપ, દાન, એવી રીતે કેવી રીતે આપણી શ્રદ્ધા કેળવાય છે. આસ્તે આસ્તે આપણે જે પ્રમાણે આગળ વધતા જઈએ છીએ આપણા જીવનકાળમાં. પછી આપણે 18મા અધ્યાયમાં અંતિમ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભાઈ આપણે આ જીવનમાં રહીને બી કેવી રીતે મોક્ષ પ્રાપ્તિ કરી શકીએ, અથવા તો કેવી રીતે મુક્ત જીવન આપણે જીવી શકીએ, એટલે કે કર્મ સંન્યાસ યોગ છેલ્લા અધ્યાયનું નામ છે. એટલે કે સંસારમાં રહીને બી આપણે સંસારી સાધુ બની શકીએ છીએ આપણને, અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અધ્યાયમાં સંપૂર્ણ જ્ઞાન આપણને જે બીજા અધ્યાયથી 17મા અધ્યાય સુધી આપેલું છે એનું સમરાઇઝ બી કરશે આપણને 18મા અધ્યાયમાં, અને કંઈક વધારાનું બી જ્ઞાન આપણને 18મા અધ્યાયમાં આપશે કે જેથી કરીને આપણે જાણી શકશું કે આપણે શાંતિમય અને સુખમય આપણે કેવી રીતે જીવી શકીએ છીએ. તો આ રીતે છેલ્લા 6 અધ્યાય જે છે એકદમ પ્રેક્ટિકલ આપણે કહી શકીએ, આપણને જીવન જીવવાની કળા, આપણી લાઈફસ્ટાઈલ કેવી રીતે આપણે જીવવી જોઈએ એ રીતે બધી ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ અધ્યાયમાં બધી આપણને સમજાવશે. એટલે કે આને આપણે બહુ અગત્યના અધ્યાય કહી શકીએ આપણે, અને એ રીતે આપણે જો સમજીએ તો સરસ રીતે આપણે ભૌતિક દુનિયામાં તો આવી જ ગયા છે, કેવી રીતે હવે જીવવું જોઈએ આપણે જાણી લઈએ સરસ રીતે, તો આ રીતે પણ આપણે અહીંયા જીવતા જીવત આપણને મોક્ષ અથવા મુક્તિના દ્વાર સુધી આપણે પહોંચી શકીએ છીએ. તો ડેફિનેટલી આપ સૌ બધાને વિનંતી છે કે આ 6 અધ્યાયમાં આપણે જોડાયેલા રહેજો. હવે આપણે આ ક્ષેત્રજ્ઞ વિભાગ આજનો અધ્યાય શરૂ કરીએ એની પહેલા એક આપણે નાના 2-3 પ્રશ્ન લઈ લઈએ, જે આપણને આ અધ્યાય સમજવામાં જ આપણને બહુ સરળતા આપણને થી સમજાઈ જશે અને બહુ મદદરૂપ થશે. તો પહેલો પ્રશ્ન, જેમ કે સૌથી પહેલો બહુ કોમન પ્રશ્ન છે, આપણું જે દેહ છે, આપણું જે શરીર છે, સૌથી વધારે આપણા શરીરને કોણ જોતું હોય? ફટાફટ જવાબ આપો બધા. બહુ કોમન પ્રશ્ન છે. આપણે જ જોતા હોઈએ ને, બીજા જોતા હોય. સોરી, આપણે જોતા હોઈએ, બરાબર છે. ઓકે, કે ભાઈ સૌથી વધારે આપણા શરીરને આપણે જ જોતા હોઈએ, બરાબર છે. હવે માની લો સૌથી વધારે આપણા શરીરને જ આપણે જોતા હોઈએ, તો આપણા શરીરને વધારે સમજે કોણ? આપણે સમજીએ. ઓકે ઓકે, જી માતાજી, આપના જવાબ બરાબર છે, એના ઉપર આવશું આપણે, પણ આસ્તે આસ્તે સ્ટેપ બાય સ્ટેપ જઈએ આપણે. હવે આપણા શરીરને સૌથી વધારે આપણે જોઈએ, એટલા માટે આપણા શરીરને સૌથી વધારે આપણે જાણીએ. હવે આપણા મનને કોણ સમજે સૌથી વધારે? આપણે જ વિચારીએ, આપણે જ મનને વિચારવું પડે, એટલે આપણે જ પોતે જ ને, આપણે પોતે જ સમજીએ મનને, બરાબર. ઓકે, હવે મને કહો કે આપણા સ્વભાવને સરસ રીતે કોણ ઓળખે વધારે? પારકા લોકો. પારકા લોકો તો તમારી સાથે જેવો અનુભવ થયો હશે એ પ્રમાણે તમારા સ્વભાવને વર્ણવશે, પણ તમારો પોતાનો સ્વભાવ કેવો છે તેને વધારે કોણ?
આપણે જ ઓળખીએ. પોતાને જ ઓળખીએ તો આપણો સ્વભાવ આવો છે તો આપણને ખબર તો હોય જ ને. બસ આપણને તો ખબર હોય. એટલે કે આપણા શરીરને સૌથી વધારે આપણે જોઈએ, એટલા માટે આપણા શરીરને સૌથી વધારે આપણે જાણીએ. શરીરમાં ક્યાં દુખે છે, કેવી રીતે થાય છે, બધું આપણે જાણીએ. આપણે આપણા મનને આપણે જો ઓળખીએ કે ભાઈ આપણા સમજીએ, અથવા તો કે ભાઈ મારા મનમાં શું ચાલી રહ્યું છે. કારણ કે બધા લોકો તો શું કહે છે, ભાઈ એના મનનું પારખી ન શકાય, એના પેટમાં શું છે ન કહી શકે. એટલે કોઈ પારકા લોકો આપણા મનને ઓળખી ન શકે, જાણી ન શકે, સમજી ન શકે. એટલે આપણે લોકો જ આપણા મનને જાણતા હોય છે કે આપણા મનમાં શું છે. ઘણી વાર આપણે બોલતા બીજું હોય, મનમાં કંઈક બીજું હોય. એટલે આપણને જ ખબર હોય કે ભાઈ આપણા મનમાં શું છે. એટલે કે આપણે જ સમજી શકીએ આપણા મનને સારી રીતે. અને એ જ રીતે આપણા સ્વભાવને પણ આપણે જ ઓળખી શકીએ અને આપણે જ પારખી શકીએ કે ભાઈ આપણો સ્વભાવ કેવી ટાઈપનો છે. આપણે હવે તમે બધામાં કયો, બધામાં આપણે જ આવ્યા. આપણા શરીરને આપણે વધારે જાણીએ, આપણે જ વધારે સમજીએ, આપણા મનને આપણે જ વધારે સમજીએ, આપણે જ વધારે ઓળખીએ, આપણા સ્વભાવને બધામાં આપણે આવ્યા. તો હવે આપણે કોણ છીએ? આત્મા. પરમાત્મા, ભગવાન. પણ એવું વિચારતા નથી આપણે. એટલે આપણે જે છે એટલે આપણે સરસ રીતે બીજા અધ્યાયમાં જાણી ગયા હતા કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આ એકદમ સ્પષ્ટ રીતે આપણે જાણી ગયા હતા બીજા અધ્યાયમાં. એટલે કે આપણે જે કહીએ છીએ, આપણે કોણ છીએ? આપણે પોતે આત્મા છીએ. આપણે હવે તમે મને કહો, જો આપણે પોતે આત્મા છીએ તો આત્માના સ્વામી કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ, પરમાત્મા. પરમાત્મા, બરોબર. એટલે કે બધાના સ્વામી પરમાત્મા છે. એટલે કે હવે જો પરમાત્મા આપણા બધા આત્માના સ્વામી હોય તો બધા આત્માને કોણ જાણતું હોય? ભગવાન જ જાણતા હોય, પરમાત્મા જાણતા હોય, બરાબર. તો આ જ ચીજ આખી આપણે આ અધ્યાયમાં સમજવાની છે કે આપણું શરીર જુદું છે. શરીરને આપણે જાણનાર આપણે આત્મા છીએ. આપણે કે ભાઈ આપણે આપણા શરીરને જાણીએ છીએ અને આપણે પોતે આત્મા છીએ. અને આપણો આત્મા એટલે કે આપણો સ્વામી કોણ છે? તો કે પરમાત્મા. એટલે કે થઈ ગયું ક્ષેત્રજ્ઞ વિભાગીય. એકદમ સંક્ષિપ્તમાં જો એક લાઈનમાં જો આપણે આખો અધ્યાય જો સમજવો હોય તો આ રીતે આપણે મેઇન ભાવાર્થ જે આપણે કહીએ, મેઇન પોઈન્ટ આપણે આ જ છે. આપણે કે ભાઈ આપણું શરીર અલગ છે, શરીરને જાણનાર આપણે છીએ. અને આપણે એટલે કે આપણી અંદરમાં જે આત્માનો વાસ છે એ આપણે જાણીએ છીએ આપણા શરીરને. અને આપણા આત્માનો બધાનો આપણો સ્વામી છે પરમાત્મા. અને પરમાત્મા આ બધા શરીરને જાણે છે. એટલે કે બધા જીવોને જાણે છે, કારણ કે બધા જીવોના સ્વામી છે. એટલે કે જેટલા પણ 84 લાખના બધા જીવો છે એ બધાનો જાણકાર પરમાત્મા છે. બધાને એ પ્રમાણે ઓળખે છે. તો આજ આપણે મેઇન કી વર્ડ છે, આપણે કી પોઈન્ટ છે, આપણે આ અધ્યાયમાં જાણવાનું છે. હવે આપણે થોડું ડિટેલમાં લઈએ બધી રીતે. અહીંયા સુધી ક્લિયર થયું બધાને? કોઈને કોઈ પ્રશ્ન અહીંયા સુધીમાં? ચાલો, તો પહેલા શ્લોકમાં અર્જુન વિનંતી કરે છે ભગવાન શ્રી કૃષ્ણને. પ્રશ્ન નથી કરતા પણ નમ્ર ભાવે કે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ભોક્તા, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. એટલે કે આમાં અર્જુન પોતાની 6 ચીજ વર્ણવે છે કે આ 6 ચીજોને મને તમે જણાવો, એના વિશે મને જ્ઞાન આપો. એવી રીતે ભગવાનને વિનંતી કરે છે. પછી ભગવાન તરત બીજા શ્લોકથી જવાબ આપવાનું શરૂ કરે છે અને સમજાવવાનું શરૂ કરે છે. તો બીજા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે. અને જે આ ક્ષેત્રને જાણનારો છે તેને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. ક્ષેત્રજ્ઞ એટલે કે ક્ષેત્રને જાણનારો, એટલે કે સાથે ક્ષેત્રનું જેને જ્ઞાન હોય એવી રીતે કમ્બાઈન કરીને ક્ષેત્રજ્ઞ. એટલે કે જે આ શરીરને જાણી જાય છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજોને અલગ અલગ રીતે સરસ રીતે સમજાવશે આગળ. તો ત્રીજા શ્લોકમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. હું એટલે કોણ અહીંયા? તો કે પરમેશ્વર, પરમાત્મા, ભગવાન શ્રી કૃષ્ણ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. બધા શરીરોનો જ્ઞાતા છું. કારણ કે બધાના શરીરનો જ્ઞાતા કોણ છે? તો કે આત્મા. અને એ બધાના આત્માના સ્વામી કોણ છે? તો કે પરમાત્મા, ભગવાન શ્રી કૃષ્ણ. એટલે કે એ બધાના જ્ઞાતા છે. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવાય છે. આ મારું મંતવ્ય છે. એટલે કે આ 3 ચીજને આપણે સરસ રીતે જો ડિફરન્શિએટ કરીએ, અલગ તારવી, આપણે જાણી લઈએ તો એને જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જ્ઞાન છે. એટલે કે શું? કે શરીર અલગ છે,
શરીરને જાણકાર એના અંદર જે આત્માનો વાસ છે એનો જાણનાર છે અથવા તો ક્ષેત્રજ્ઞ છે, અને શરીરને ક્ષેત્ર તરીકે વર્ણવવામાં આવેલું છે. અને એ બધાના આત્માના સ્વામી તરીકે ભગવાન શ્રી કૃષ્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, જે બધાના જ્ઞાતા છે. આ ત્રણ ચીજને આપણે સરસ રીતે અલગ અલગ તારવીને જો સમજી લઈએ અને આવી રીતે આપણે ચાલીએ આપણી લાઈફમાં કે ભાઈ શું છે, હજી આમાં જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરશે જે આપણે કરતા ભાવ કેળવીએ છીએ કે ભાઈ આપણે કોઈ જાતના કોઈ કરતા નથી. આપણે આ જે કરતા કરવાની પાછળ, જે કાર્ય કરવાની પાછળ જે કારણ રૂપ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ અધ્યાયમાં સમજાવશે. તો આ બધી ચીજને જયારે આપણે સમજી લઈએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આને જ જ્ઞાન કહેવાય છે. હવે આપણે આગળ જોઈએ, એક આપણે પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન લઈએ કે ભાઈ આને આપણે સમજી રીતે, પહેલા તો આપણે જે પ્રમાણે પ્રશ્ન કર્યા એ રીતે સમજી ગયા કે જે આખો અધ્યાયનો આપણે બેઝ છે અથવા આધાર છે, જેનો આપણે અથવા તો કી પોઈન્ટ છે આપણે એ રીતે. હવે જેમ અહીંયા ક્ષેત્રના હિસાબે એટલે કે માની લો કોઈ એગ્રીકલ્ચર ફિલ્ડ છે અથવા તો કોઈ ખેતર છે. હવે આ ખેતરને સારી રીતે કોણ જાણતું હોય? હરે કૃષ્ણ. ખેડૂત, માલિક, ખેતરનો માલિક, બરાબર. ઓકે, એને જ ખબર હોય કે ભાઈ મારી ખેતર અથવા તો મારી જે જમીન છે કેટલી ફળદ્રુપ છે, કેટલું એનો વિસ્તાર છે, લાંબો છે શેપ, કે ચોરસ શેપ છે કે ગોળાકાર શેપ છે કે ઓવલ શેપ છે, કે અલગ અલગ બધું જાણતો હોય. કઈ ખૂણામાં ક્યાં વધારે પાણી ભરાય છે, ક્યાં વધારે ફળદ્રુપ વધારે છે, ક્યાં ઘાસ સરસ ઉગેલું છે, ક્યાં બધું ખેતી સરસ થાય છે, બધું એને પોતાના ખેતરના બારામાં એના ખેડૂતને અથવા એના માલિકને જ્ઞાન હોય એવી રીતે. તો હવે આપણી સામે એક નાનકડું પિક્ચર આવશે એક માણસનું, એ આપણે ખેડૂત તરીકે જાણીએ કે ભાઈ માની લો એનું આ ખેતર છે અને એ આ બધાને જાણે છે. અને હવે આપણી સામે એક પિક્ચર આવશે રાઈટ હેન્ડ સાઈડમાં, જે ગોળ આપણે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો આવશે. એટલે કે ઈ જે છે આપણે પરમાત્મા અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે કે આ ખેતરને જાણકાર કોણ? તો કે ભાઈ આ શરીર, એટલે કે એ શરીરની અંદર જે આત્મા રહેલો છે એ આખા શરીરને ક્ષેત્રજ્ઞ તરીકે આપણે વર્ણવીએ. હવે આ જે શરીર છે અથવા એની અંદર જે આત્મા જ રહેલો છે એ બધાના સ્વામી કોણ? તો કે ભગવાન શ્રી કૃષ્ણ. એટલે કે બધા ક્ષેત્રને જાણનાર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એ રીતે છે. એટલે કે ત્રણ ચીજને આપણે અલગ અલગ રીતે તારવવાની. આપણું આ જે શરીર છે એને આપણે ખેતર તરીકે સમજવાનું છે અથવા ક્ષેત્ર તરીકે એ રીતે આપણે વર્ણવેલું છે. અને એનો જ્ઞાતા એની અંદર રહેલા આપણા હૃદયની અંદર રહેલો આત્મા છે, અને એ આત્માના સ્વામી આપણે ભગવાન શ્રી કૃષ્ણ છે, જે બધા આપણા બધા જીવોને જાણે છે એ રીતે. તો આ ત્રણ ચીજ ભગવાન શ્રી કૃષ્ણે પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં ક્લિયર કરી, એ આપણે પિક્ચર દ્વારા બી અહીંયા સમજી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણા શરીરની આપણે જે કહીએ ને આખી એનાટોમી આપણને સમજાવશે, જે આપણે કદાચ આપણે સાયન્સમાં બી આટલી સરસ રીતે આપણને સમજાવવામાં નથી આવતી કે ભાઈ આપણે શરીરની એનાટોમી કેવી ટાઈપની હોય છે. તો સૌથી પહેલા આપણે જાણીએ કે 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 5 મહાભૂતો. 5 મહાભૂતો ક્યાં? કોણ કહેશે ફટાફટ? પૃથ્વી, અગ્નિ, વાયુ, આકાશ, જળ. પૃથ્વી, અગ્નિ, વાયુ, આકાશ, જળ. પૃથ્વી, અગ્નિ, વાયુ, આકાશ, જળ, બરોબર. એ આપણે 5 મહાભૂતો. હવે તમે કાઉન્ટ કરજો, અહીંયા ટોટલ 31 તત્વો આવશે. 31 તત્વનું આપણું શરીર બનેલું છે. એટલે કે આપણું શરીરની આખી એનાટોમી કેવી રીતે છે એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે. 5 મહાભૂતો. 6ઠ્ઠું આપણે મિથ્યા અહંકાર. આપણી અંદરમાં બધામાં એક એક અહંકાર આવેલો છે અને સંપૂર્ણ રીતે મિથ્યા જ હોય છે આપણે. 6ઠ્ઠું. પછી બુદ્ધિ એટલે કે વિઝડમ. બ્રેઇન નહીં પણ બ્રેઇનની અંદરમાં જે હોય આપણે એને વિઝડમ કહેવાય અથવા બુદ્ધિ. પછી અવ્યક્ત. અવ્યક્ત એટલે કે શું? જે આપણને આ પ્રકૃતિમાં જે 3 ગુણો જે ઓલરેડી ઇન્સ્ટોલ્ડ છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ, એ ત્રિગુણી માયાને આપણે અવ્યક્ત તરીકે, જે આપણને દેખાતી નથી પણ એ ટાઈપની માયા ઓલરેડી છે, એટલે કે અવ્યક્ત રૂપમાં આપણે એને 7મું સમજવાનું. પછી આપણે 10 ઇન્દ્રિયો, સોરી આપણે 8મું, 5, 6, 7, 8 કાઉન્ટ કરતા જાજો, હું કાઉન્ટ નથી કરતો, 31 થશે, જો કઈ ભૂલ હોય તો કહેજો. પછી આપણે 10 ઇન્દ્રિયો. 10 ઇન્દ્રિયો એટલે કે શું? આપણે 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 આપણી કર્મેન્દ્રિયો. જ્ઞાનેન્દ્રિયો આપણે જાણીએ છીએ આંખ, કાન, ત્વચા, નાક અને જીભ. એ આપણી 5 જ્ઞાનેન્દ્રિયો થઈ. અને 5 કર્મેન્દ્રિયો એટલે કે જીભ દ્વારા આપણી જે વાચા નીકળે એ આપણા 2 હાથ, 1 અને 2 પગ, 3 અને નીચેના ભાગમાં આપણે જનેન્દ્રિય અને ગુદા, એ આપણી 5 કર્મેન્દ્રિયો હોય છે, જેના દ્વારા આપણે અલગ અલગ આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને કાર્ય કરીએ છીએ એ પ્રમાણે. એટલે એ થયું. પછી આપણે મન. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 5 ઇન્દ્રિય વિષયો. એટલે કે જે આપણી 5 જ્ઞાનેન્દ્રિયો છે એના 5 ઇન્દ્રિયના વિષયો હોય છે. વિષયો એટલે કે શું? જેમ કે આંખને જોવું એટલે આંખથી જોઈએ આપણે, કાનથી સાંભળીએ, નાકથી સૂંઘીએ, જીભ વડે આપણે બોલીએ અને ત્વચા દ્વારા આપણને ગરમી ઠંડીનો અહેસાસ થાય. એટલે કે આ બધા એના વિષય છે કે જેના દ્વારા આપણે બધી
એ બધી ફિલિંગ્સ ને બધું આપણે સમજી શકીએ છીએ આપણે, અને બધી અલગ અલગ ચીજો બી આપણે કરી શકીએ છીએ, શ્વાસ લઈ શકીએ છીએ, જોઈ શકીએ છીએ, સાંભળી શકીએ, એટલે કે 5 ઇન્દ્રિયના વિષયો. હવે અહીંયા સુધી આપણે તમે જોજો તો 24 ચીજો કાઉન્ટ થઈ હશે, એટલે કે 5, 6, 7, 8 અને 10, 18 અને આપણે 19 અને 5, 24 એટલે 24 ચીજો થઈ આપણે. હવે જે 7 ચીજો જે છે એ એને ભગવાન શ્રી કૃષ્ણ વિકાર તરીકે વર્ણવેલા છે. એ આપણે વિકારોને સમજીએ તો કે ભાઈ આપણા મનમાં ઈચ્છા થાય બધી, પછી ઈચ્છા થાય એટલે કે પછી આપણને મળે તો ઠીક છે, ન મળે તો આવા બધા દ્વેષને ઉત્પન્ન થાય. પછી મળી ગયું સારી રીતે હોય બધું તો સુખ થાય, ન મળે તો આપણને દુઃખ થાય. સંઘાત એટલે કે એક જાતનું કોન્ટેક્ટ શેનો તો કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિના સંઘ આપણે આવીએ એની સાથે સાથે આપણો જે સંબંધ બંધાય અને એ રીતે આપણો જે સંઘાત બંધાય. ચેતના એટલે કે આપણે આપણામાં જે આપણે અલગ અલગ ફિલિંગ્સ ને બધી આપણામાં જનરેટ થાય. અને ધૈર્ય એટલે કે પેશન્સ. આ 7 ચીજને એટલે કે આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર એટલે કે પેલી 24 ચીજને બધી કાર્યના ક્ષેત્ર અને તેમની આંતરક્રિયા એટલે કે આ બધી સાથે 7 ચીજે થઈ બધી એકબીજાના સાથે કોન્ટેક્ટમાં આવીને થઈ. આમને આમ મળ્યું તો આમ સુખ થયું, ન મળ્યું તો દુઃખ થયું, એ બધું આપણે એટલે કે આંતરક્રિયાઓ આપણે વિકાર કહેવામાં આવે છે. એટલે કે આ 31 ટાઈપની ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે જેના દ્વારા આપણું શરીર બનેલું છે. આપણે હવે આપણે આગળ જોઈએ તો પછી આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 20મા શ્લોકમાં ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શરીર વિશે આખી ચીજ સમજણ આપી દીધી આ 2 શ્લોકની અંદરમાં. પછી હવે 20મા શ્લોકમાં ભૌતિક પ્રકૃતિનું વર્ણન કરે છે. ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય માનવા. હવે આના સંદર્ભમાં આપણે પહેલો પાઠ સમજી લઈએ, એટલે કે ભૌતિક પ્રકૃતિ એટલે કે આ નેચર એન્વાયરમેન્ટ જે આપણને દેખાય છે જેમાં આપણે અત્યારે જીવીએ છીએ, અને જીવો એટલે કે અલગ અલગ ટાઈપના 84 લાખ ટાઈપના જે બધા જીવો છે એ અનાદિ સમજવા. એટલે કે ઘણા વર્ષોથી અનાદિ એટલે કે જેને તેને અનંત કાળથી બધા ચાલ્યા આવે છે એ પ્રમાણે. તો આના સંદર્ભમાં આપણે કહીશ કે આપણે સાયન્સમાં એક ચાર્લ્સ ડાર્વિન થિયોરી હતી, આપણે કદાચ ભણ્યા હશે તો ખબર હશે એ પ્રમાણે, પણ કે પેલા આપણા સિલેબસમાં આવતી, હવે અત્યારે તો સિલેબસમાંથી કદાચ હટી ગઈ છે, આપણે ક્લાસ 9, 10 માં ભણવામાં આવતી આપણને. તો એ થિયોરી પ્રમાણે શું કહેતા કે ભાઈ માણસને જે પ્રમાણે બધું ચેન્જ થતું હોય એ પ્રમાણે પોતાના અંગ ઉપાંગ ને બધું ચેન્જ થતું હોય છે ને એ પ્રમાણે ઇવોલ્યુશન તરીકે એને ગણાવેલું હતું ચાર્લ્સ ડાર્વિન ઇવોલ્યુશન થિયોરી દ્વારા. તો એની સાથે આપણે જોઈએ તો એ આપણે થિયોરી અને અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે એના 2 વચ્ચે ઘણો ભેદ છે આપણે, અને એ થિયોરી આપણે ટોટલી ડિફીટ થયેલી છે આપણે. એટલા જ માટે આજની તારીખમાં બી એને ચાર્લ્સ ડાર્વિનની થિયોરી તરીકે જ કહેવાય છે. આપણે એ લો નથી બનેલો આપણે, કારણ કે સાયન્સમાં શું હોય છે પેલા થિયોરી પછી એને પ્રયોગશાળામાં જાય અને થોડા ઘણા એક્સપેરિમેન્ટ થાય, સાચા થાય, પછી એને કંઈક આપણે એપ્લિકેશન પાર્ટમાં જાય અને એપ્લિકેશન પાર્ટમાં બી ઓર આગળ વધે ત્યારે જ એને લો બને. પણ આ ચાર્લ્સ ડાર્વિનની થિયોરી આજની તારીખમાં લો બનેલી નથી અને હવે તો કદાચ સિલેબસમાંથી બી હટી ગઈ છે, કારણ કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે આ ભૌતિક પ્રકૃતિ અને બધા જીવો અનાદિકાળથી ચાલ્યા આવે છે. એટલે કે મનુષ્ય હતા એ પ્રમાણે અલગ અલગ ટાઈપના જે બધા અલગ અલગ જીવો હોય છે, બધા જે પ્રમાણે અલગ અલગ શરીર ધારણ કરે છે એ બધા આજની તારીખમાં રિસેન્ટ પ્રમાણે ઇવોલ્યુશન તરીકે નહીં પણ જૂના અનાદિકાળથી ચાલ્યા આવે છે. હવે બીજો પાઠ જોઈએ આપણે, અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. વિકાર આપણે આગળના શ્લોકમાં જોઈ ગયા આપણે 7 પ્રકારના વિકાર અને ગુણો. ગુણો એટલે ક્યાં તો કે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ શબ્દ આપણે વારે ઘડી આવશે આ અધ્યાયમાં કદાચ, અને એની આપણે ડિટેલમાં 14મો અધ્યાય જે છે આપણે ગુણત્રય વિભાગીય કાલે આપણે ઓર સરસ રીતે બધું સમજશું આપણને કે કેવા પ્રકારના ગુણો હોય છે, કેવી રીતે આપણને બાંધે છે, કેવી રીતે ગુણોમાં આપણી મનસ્થિતિ થાય છે, એ ગુણોનું પરિણામ શું આવે છે, એનો અંત આપણને કેવી રીતે ભોગવવું પડે છે, બધી ચીજ આપણે આગલા અધ્યાયમાં જાણશું. એટલે કે આ ગુણો અને પ્રકૃતિજન્ય જાણવા, એટલે પ્રકૃતિમાંથી જ આપણે આ બધા આપણે પ્રગટ થાય છે, અથવા તો આપણે આપણી સામે આ બધા જે વિકારો અને જે બધું આપણી સામે આવે છે જેના આપણે સંગાતમાં આવીને અલગ અલગ કાર્યો કરીએ છીએ, એટલે એમાંથી આપણે બધું ઉત્પન્ન થાય છે, એવી રીતે સમજવાનું. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં કહે છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણે જે અલગ અલગ કાર્ય કરીએ છીએ અથવા તો અલગ અલગ એક્ટિવિટી કરીએ છીએ, અલગ અલગ કર્મ કરીએ છીએ, એનું આપણને કારણ બતાવે છે કે કેવી રીતે આપણે એમાં પ્રવૃત્ત થઈએ છીએ, કેમ આપણને ઈચ્છા થાય છે, અને ઈચ્છા થયા પછી એમાં આપણી લાગણી જોડાય છે અને સંવેદના જોડાય છે, અને લાગણી અને સંવેદના જોડાઈ ગયા પછી આપણે એ કેવી રીતે કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. તો એનું કારણ શું છે? તો શું છે કે ભાઈ પ્રકૃતિ
સર્વ ભૌતિક કારણો એટલે કે જે કાંઈ પણ આ પ્રકૃતિ જે છે આપણે નેચર એન્વાયરમેન્ટ એમાં ઓલરેડી ત્રિગુણની માયા જે છે અને તથા કાર્યોનો હેતુ કહેવાય છે. એટલે કે શું છે, આપણે માની લો કોઈ ચીજ સારી જગ્યા જોઈ. હવે આપણે દાખલો લઈએ આપણે કે માની લો પ્રકૃતિમાં આપણને કોઈ સારી જગ્યાનું આપણને ક્યાંક જગ્યાએ જોવાનું આવ્યું, અથવા તો ક્યાંક આપણે સાંભળ્યું, અથવા તો કોઈ જગ્યાએ આપણે વર્ણન એવી રીતે વાંચ્યું કે ક્યાંય, એટલે આપણે શું ઈચ્છા થાય, હું એ જગ્યાએ જાઉં, મને જગ્યા જોવાની ઈચ્છા છે. અથવા તો કોઈ માણસને જોયું કે એના બારામાં સાંભળ્યું એટલે પછી આપણને માણસને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય. એવી રીતે વસ્તુઓ બી છે. કોઈ વસ્તુ આપણને બહુ ગમતી હોય અથવા તો આપણને એમાં એ પ્રાપ્ત કરીને આપણને મજા આવતી હોય તો આપણે એને એ વસ્તુને બી પ્રાપ્ત કરવાની આપણી ઈચ્છા થાય. એટલે કે શું છે, આ ભૌતિક પ્રકૃતિમાં જગ્યાનું કારણ માણસો અથવા આપણને વસ્તુ, એ બધી ચીજોથી આપણને મોહ માયાને આકર્ષિત થાય અને એ પછી એને પ્રાપ્ત કરવાની આપણને ઈચ્છા થાય અથવા તો આપણી લાગણી જન્મે આપણા મનમાં અને એ પ્રમાણે આપણું એફેક્શન ને બધું બી એના પ્રત્યે જન્મે. તો આ બધું જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ એક ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે. એટલે કે એના કારણે પછી આપણે એને મેળવવા માટે આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને જીવ પુરુષ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. હવે આ ચીજ બહુ ઇમ્પોર્ટન્ટ છે, અહીંયા અગત્યની છે આપણે સમજવાની. આપણે અલગ અલગ કાર્યોમાં એ પ્રમાણે ભૌતિક પ્રકૃતિના હિસાબે આપણને બધી કોઈ ચીજ વસ્તુ માણસ મેળવવાની ઈચ્છા થઈ. એ મેળવવાના કારણે આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થયા. હવે એ પ્રવૃત્ત થયા એટલે કે આપણને માની લો એ આપણા ઈચ્છા પ્રમાણે મળી ગઈ તો આપણને શું છે, સુખ લાગે છે અથવા આપણને સુખની અનુભૂતિ થાય છે. અને જો ન મળી તો પછી આપણને દુઃખ થાય છે અથવા તો આપણે વ્યથિત થઈએ છીએ કે ભાઈ જો મેં આટલી મહેનત કરી, ઓલાએ આમ કર્યું એટલે આમ ન કર્યું, આએ આમ ન કર્યું તો આમ થઈ જાત, આવી રીતે થાત. એટલે કે બધા આપણને દુઃખોનું કારણ કહેવાય છે. એટલે કે હવે માની લ્યો આપણે અહીંયા જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ કહ્યું કે ભાઈ કોણ દુઃખોનું કારણ છે, તો કે ભાઈ આ જીવ જગતમાંના વિવિધ સુખો દુઃખો આપણે એ છોડી દઈએ અને આપણે ભોગવવાનું કારણ છે એટલું સમજીએ. એટલે કે આ જીવ સુખ દુઃખ ભોગવવાનું કારણ કહેવાય છે. હવે આમાં કયો આપણને જયારે સુખ મળે છે, શાંતિ મળે છે, આનંદ થાય છે ત્યારે આપણે સમજી જઈએ કે હા મેં આમ કર્યું ને, મેં આ ચીજ પ્રાપ્ત કરી ને એટલે મને સુખ અને આનંદ મળ્યો. પણ હવે જયારે દુઃખ થાય છે ત્યારે આપણે સ્વીકારી લઈએ છીએ આપણે તરત એકદમ ઇઝીલી સિમ્પલ રીતે, કોઈને દોષ આપ્યા વગર, કોઈ જાતની બ્લેમ એક્સક્યુઝ ગેમ પ્લે કર્યા વગર કે હા ભાઈ આનું દુઃખનું કારણ હું પોતે જ છું. આપણે સ્વીકારીએ છીએ તરત આપણે પોતાની જાતને કે આ દુઃખનું કારણ હું જ છું. નથી સ્વીકારતા ને આપણે. બસ તો આ ચીજ આપણે અહીંયા સમજવાની છે આપણે કે આપણા જે બધા કર્મની ગતિને જે બધું બંધાયેલું છે આપણે, અને જે બધી ભૌતિક પ્રકૃતિના આપણે જે માણસોનો આપણને સંગાત મળ્યો, ટેમ્પરરી મળ્યો, પરમાનન્ટ મળ્યો, હજી સુધી માણસોનો સંગાત છે નથી, બધી વાત અલગ છે. વસ્તુઓ આપણી સાથે છે, વસ્તુઓ તૂટી ફૂટી ગઈ કે પછી બીજી ચીજ આવી ગઈ, જગ્યાએ આપણે કોઈ જગ્યાએ ગયા ત્યાં આપણને થોડા વખત ગમ્યું, પાછા આપણે આવવું પડ્યું, પાછું આપણને નથી ગમતું. એટલે આ બધી ચીજોમાં આપણા સુખ દુઃખ છે ને કન્ટિન્યુઅસલી ચાલતા જ રહેતા હોય છે. હવે આની બધાનું કારણ આપણે પોતે જ છીએ, પણ આપણે એ સરળતા રીતે આપણે સ્વીકારતા નથી કે ભાઈ હું જે સુખ દુઃખ અત્યારે અનુભવું છું એની પાછળનું કારણ હું પોતે જ છું. કેવી રીતે? મેં ઈચ્છા કરી એને પ્રાપ્ત કરવાની, તો ને એ પ્રાપ્ત બી થઈ ગયું અને એ પણ હવે અત્યારે મને એ જ ચીજ મારું દુઃખનું કારણ બની ગયું, એ જ વ્યક્તિ મારું દુઃખનું કારણ બની ગયું. પેલા મને ગમતી હતી, હવે નથી ગમતી, તો એ જ મારું દુઃખનું કારણ છે. પેલા સુખનું કારણ હતું. જગ્યા પણ કોઈ જગ્યા મને ગમે છે, નથી ગમતી. એટલે આ બધું આપણું સુખ દુઃખનું કારણ છે. અલગ અલગ ત્રણ ચીજો જે મેઇન હોય છે. ભૌતિક પ્રકૃતિમાંથી આપણી ઈચ્છાઓ જન્મે છે. ઈચ્છા દ્વારા આપણે પ્રાપ્ત કરવામાં આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને એ પ્રમાણે આપણે સુખ દુઃખ ભોગવીએ છીએ. હવે આમાં કયો મને આપણે કોઈને આપણે બ્લેમ કરી શકીએ? આ જો આ શ્લોકને આપણે સરસ રીતે સમજી લઈએ ને તો આપણું જીવન છે ને બહુ સરળ થઈ જાય. આપણે ક્લિયર થાય છે અહીંયા બધાને? હા, શું કીધું પ્રભુજી? ક્લિયર થાય છે બધાને અહીંયા આ ચીજ કે આપણા બધાનું કારણ આપણે પોતે જ છીએ? કે આપણે બ્લેમ ગેમ, એક્સક્યુઝ જેમ જે બધી ગેમ આપણે લાઈફમાં કેળવીએ છીએ, આના કારણે આમ થયું, ઓલાના કારણે આમ થયું, આ આમ ન કર્યું તો આમ થાત, આ આમ કર્યું એટલે જ આમ થયું. આ બધું બરાબર છે? આપણે હા, એ આપણું અહમના લીધે, અહંકારના લીધે થાય છે. તો આ ચીજ અહીંયા ક્લિયર છે બધાને? ક્લિયર છે.
એ બી આપણે પોતે જ કારણ છીએ અને એમાંથી બહાર નીકળવાનો રસ્તો બી આપણે પોતે જ છીએ. એ બી સાથે સાથે હવે સમજવાનું છે. એમ નહીં કે ભાઈ ચાલો આપણે એમ સમજી લઈએ કે મારા દુઃખોનું કારણ હું છું ને હવે આખી જિંદગી આપણે દુઃખમાં બેઠું રહેવાનું અને રોતું રહેવાનું, બસ. એ બી નથી. એમાંથી બહાર પણ નીકળવાનો આપણે પોતે જ કારણ છીએ. આપણે એવી રીતે બી આપણે આગળ સમજવાનું છે. તો શું આપણે આપણી જિંદગીને સરસ રીતે આપણે સુધારી શકીએ અને સરસ સારા માર્ગ ઉપર આપણે આપણી જિંદગીને આગળ વધારી શકીએ આપણે. તો હવે આપણે આગળ જોઈએ. પ્રભુજી, જી માતાજી, બોલો. આપણે એમ કહ્યું હમણાં કે ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે આત્મા, જે પરમાત્મા પોતે જ છે. બધા ક્ષેત્રનો જ્ઞાતા પરમાત્મા છે. સૌથી પહેલો ગાઈડિંગ ફોર્સ આપણા પરમાત્મા છે. ગાઈડિંગ ફોર્સ શેના માટે? કાર્યમાં કરવા માટે? હાજી. કે ના, કાર્ય કરવા માટે ગાઈડિંગ ફોર્સ શું છે? એટલે કે ડ્રાઇવિંગ ફોર્સ શું છે? તો કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિ છે. ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને આપણને અલગ અલગ ઈચ્છા આપણે કેળવીએ છીએ અને એ કેળવવાની આપણે લાગણી એમાં જોડીએ છીએ અને લાગણી જોડીને પછી આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. આપણે તો પરમાત્મા સાક્ષી તરીકે આ બધું ચીજ જોઈ રાખે છે, બસ. તો પ્રભુજી, એ કેવી રીતે ડિસાઈડ થાય કે જ્યારે હું કોઈ ખરાબ કામમાં ઇન્ડલ્જ કરું, ખરાબ એટલે નોટ નેસેસરીલી ખરાબ, પણ જે નહીં કરવું જોઈએ એ કરું, તો એમાં એ કેવી રીતે ડિસાઈડ કરું હું બેઝિકલી હું ખરાબ જ છું? એ કેવી રીતે આપણે નક્કી કરવાનું? હું ક્યાં કારણથી આવું કરું છું? કારણ કે તમે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવ્યા, એના સંગાથમાં આવ્યા, તમે ચેતના એટલે કે અલગ અલગ ટાઈપની ફિલિંગ્સ એમાં જોડી અને તમને લાગ્યું કે હવે આ કામ મારે કરવું જોઈએ. પછી તમને લાગે છે કે આ કામ મેં ખોટું રીતે કર્યું અથવા આ કામ મારે ન કરવું જોઈએ. એટલે કે તમે પોતે જ પોતાની જાતને પછી દુઃખનું કારણ માનો છો એ રીતે. એટલે કે સૌથી પહેલા ભૌતિક પ્રકૃતિ જેના સંસર્ગમાં જ આપ જે આવ્યા એ તમારા કાર્ય કરવાનું કારણ બન્યું. ઓકે, પછી હું મારામાં કયા ગુણ વધારે છે, પ્રીડોમિનન્ટ છે, સત્વગુણ, રજોગુણ, કે કઈ મારી શ્રદ્ધા છે, એ બધું ડિસાઈડ કરે છે એમ? જી જી માતાજી. હજી આજે આગલો જે આપણે લેશું ને એટલે ઓર સરસ રીતે ઓર ક્લિયર થશે આપને. અત્યારે અહીંયા ખાલી આ અધ્યાયમાં આપણે એટલું જ સમજવાનું છે આપણે કે બધા કાર્યોનો કારણ કોણ છે આપણે એ સમજવાનું છે અને સુખ દુઃખનું આપણે કેવી રીતે જે ભોગવીએ છીએ એનું કારણ પણ કોણ છે એ આપણે સમજવાનું છે. શરીરને અલગ કરવાનું છે, એના જ્ઞાતાને અલગ કરવાનું છે અને પરમાત્માને અલગ કરવાનું છે. અને કેવી રીતે આપણું શરીર બધા કાર્યમાં પ્રવૃત્ત થાય છે એ આપણે સમજવાનું છે. અને એના ફળ સ્વરૂપે આપણને જે સુખ દુઃખ થાય છે એનું કારણ કોણ છે એ આપણે સમજવાનું છે. આ ચીજ આપણે અત્યારે સમજવાની છે. પછી આગળ જે તમે કહો છો કે કેવો આપણો સ્વભાવ હોય છે, કેવી આપણા ગુણ હોય છે, એના દ્વારા આપણે કેવી રીતે આપણી મનસ્થિતિ અથવા કેવી રીતે વિચારવાની પ્રક્રિયા થાય છે અને અંતે આપણને કેવું ફળ મળે છે એ આપણે આગલા અધ્યાયમાં ક્લિયર થશે આપણને. તો હવે આવી રીતે પછી જોઈએ 22મા શ્લોકમાં. એટલે કે આ પ્રમાણે, હવે આ પ્રમાણે એટલે કે કઈ પ્રમાણે કોણ કહેશે મને? ચાલો આ પ્રમાણે અત્યાર સુધી જે આપણે સમજાય કે મને આપણે 2-3 વાર રિપીટ કર્યું ઓલરેડી. આ પ્રમાણેનો મતલબ શું? અહીંયા સુખ દુઃખના બરાબર. સુખ દુઃખ પણ આવ્યું ક્યારે? કાર્યને કારણે. કાર્ય ક્યાંથી ઉત્પન્ન થયું? ગુણો ભોગવવાથી. એટલે એ પ્રમાણે, એટલે જે જીવ અને પ્રકૃતિ બે ભેગા થાય ને પછી જે દુઃખ પડે ને, દુઃખ તો પછી જ પડે. પેલા જીવ અને પ્રકૃતિ જે અનુભવ થયા પછી, અનુભવ થયા પછી પણ જીવ અને પ્રકૃતિ શું કહેવાય, મારી પાસે શબ્દ નથી, ભેગા થયા, સંગાત થયા, ચેતના થઈ, બરોબર, ઓકે, જોઈન્ટ થયા, બરોબર. એટલે કે જીવ અને એટલે કે આ પ્રમાણેની પાછી આખી પ્રોસેસ ફરીથી રિપીટ કરું છું આપ સામે. પણ કે આ બહુ ચીજ સમજવાની છે. આપણે આ ક્લિયર કરી લેશું ને તો આપણી લાઈફ સિમ્પલ થશે. કે આ પ્રમાણેનો મતલબ શું? સૌ પ્રથમ પહેલા આપણો જીવ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવ્યો. ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને આપણને અલગ અલગ આપણે ઈચ્છા કેળવી. કાં તો કોઈ જગ્યાએ જવાની ઈચ્છા કેળવી, કાં કોઈ વસ્તુને પ્રાપ્ત કરવાની ઈચ્છા કેળવી, કાં કોઈ મનુષ્યને પ્રાપ્ત કરવાની ઈચ્છા કેળવી. આનાથી વધારે કોઈ ઈચ્છા હોય મને કહો? કાં બીજી વસ્તુઓ લેવી હોય, કાં જગ્યાએ જવું હોય, કાં પછી મનુષ્ય. એટલે કે ઈચ્છા કેળવી આપણે. ઈચ્છાની સાથે આપણી લાગણી જોડાણી. હવે જેવી લાગણી જોડાણી, આપણી ચેતના જોડાણી એની સાથે, એટલે કે પછી આપણે હવે કાર્યમાં પ્રવૃત્ત થયા. કાર્યમાં પ્રવૃત્ત થયા અને માની લો આપણને આપણું મન ગમતું મળી ગયું તો આપણને સુખ થયું.
મન ગમતું ન મળ્યું તો આપણને દુઃખ થયું. દુઃખ એટલે કે આપણું એટલે કે આપણે જ તો ઈચ્છા કેળવીને સૌથી પહેલા તો, અને આપણે જ કાર્યમાં પ્રવૃત્ત થયા અને આપણને જ સુખ દુઃખ મળ્યું તો આપણે જ કારણ બન્યા ને, બીજા કોઈ તો આમાં કોઈ વચ્ચે નથી આવ્યા આપણને. તો શું કામે આપણે બ્લેમ અને એક્સક્યુઝ ગેમ રમવાની આપણે? એટલે કે આ પ્રમાણે એનો મતલબ આખું સર્કલ જે છે એ આપણે એના સંક્ષિપ્તમાં રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે આખી પ્રોસેસને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવી લે છે આ પ્રમાણેમાં. એટલે કે આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો, એટલે કે પ્રકૃતિમાં જે 3 ગુણો છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ, પ્રકૃતિમય જીવન જીવે છે. એટલે કે જેમ પોતાનો સ્વભાવ કેળવે છે, જેવા ગુણો કેળવે છે, જેવી રીતે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે અને એવી રીતે પોતાનો જીવન જીવતો જાય છે. જી નિષ્ઠા માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હમણાં લે શું પ્રશ્ન કે છેલ્લે લેવું છે? હા, તો છેલ્લે લેશો, વાંધો નહીં. એટલે કે આવી રીતે પોતાનું આખું જીવન જીવે છે. થઈ ગયું. હવે કે છે કે આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે છે. એટલે કે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ રિપીટ કરે છે કે આખી એની જે જીવન જીવવાની જે સ્ટાઇલ છે એ કેવી રીતે છે? તો કે ભાઈ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને આ બધી ઈચ્છાઓને કેળવીને પ્રમાણે પોતાનું જીવન જીવે છે અને પોતે પોતાના સુખ અને દુઃખનું કારણ બને છે. હવે પછી આગળ કે છે એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. એટલે કે હવે શું પછી જે પ્રમાણે આપણું જીવન જીવતા હોઈએ, સતોગુણ, રજોગુણ, તમોગુણ, આ આપણને આગલા અધ્યાયમાં ઓર ક્લિયર થશે. જેમાં કેવા ગુણોમાં જીવતા હોઈએ તો આપણને કેવી આગલો જન્મ મળે છે અથવા તો કેવી યોનિ આપણે પ્રાપ્ત કરીએ છીએ, મનુષ્ય જીવન મળે છે કે નીચલી યોનિમાં જઈએ છીએ, એ બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા અધ્યાયમાં ક્લિયર કરશે. અહીંયા સુધી આપણે તમે સમજો કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિના સાથને સંગને કારણે થાય છે, એ આ અધ્યાયમાં સમજવાનો છે. છેલ્લું બીજું જે સેન્ટેન્સ છે આપણે આગલા અધ્યાયમાં 14મા અધ્યાયમાં કાલે બહુ સરસ રીતે સમજશું આપણે. આ થઈ ગયું. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં કહે છે આ બધું ચીજ ક્લિયર કર્યા પછી છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે કે જે ઈશ્વર છે. હવે અહીંયા પરમાત્મા તરફ ભગવાન શ્રી કૃષ્ણ આપણી આંગળી ચીંધે છે. સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે અને તેમને પરમાત્મા કહેવાય છે. એટલે કે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માની આપણને ડેફિનેશન આપે છે. આપણા હૃદયમાં આપણે સ્થિત છે, આપણે બધાના સ્વામી તરીકે છે. અને બીજી 2 ચીજ આપણને કહે છે કે સાક્ષી અને અનુમતિ આપનાર. હવે સાક્ષી અને અનુમતિ આપનાર કેવી રીતે સમજવાનું આપણે? તો આના સંદર્ભમાં આપણે 2 દાખલા આપીશ કે માની લો એક નાનું બાળક છે, આપણે જે નાનું બાળક માની લો નવું ચાલતા શીખવું આપણે, અને હવે પિતાશ્રી એને માની લો અથવા બંને જણા નીકળી મા બાપ લઈ અને બાળકને હાથ પકડીને ફરવા લઈ જાય છે. અને સરસ રીતે બાળક માની લો ઘરમાં પહેલી વાર આપણે ઘરની બહાર નીકળવું છે અને ચાલતા શીખવું છે અને આસ્તે આસ્તે પાપા પગલી ચાલે છે, મા બાપ એવી રીતે આસ્તે આસ્તે ચાલે છે. મા બાપ છોકરાને શું બધી ચીજ નવી લાગે પહેલી વાર, એટલે કંઈક ચાલતા એને કંઈક ચીજ નવી દેખાણી એટલે શું કે પપ્પા અમે ઉભા રહ્યો 1 મિનિટ. હવે એ માની લો ત્યાં જોતો હોય, એટલે કે પપ્પા અમીને તો કઈ ઇન્ટરેસ્ટ ન હોય, એ તો બધું ખબર જ છે શું છે બધું, શું જોવે છે નહીં બધું, પણ ઓલો તો કુતૂહલથી જોવે છે, બધું આશ્ચર્યચકિત જોવે છે. જોઈ કરીને પાછું પોતે આગળ વધે છે. ચાલો થોડુંક આગળ ગયો, પાછી હજી કોઈ બીજી જગ્યાએ નવી ચીજ જોવા મળી, ત્યાં પાછું ઉભો રહે છે અને પાછું એ પ્રમાણે કંઈક ને કંઈક માની લો પૂછે છે, પપ્પા આ કેમ કેવી રીતે, મમ્મી આ કેમ કેવી રીતે, એમ કરીને પ્રશ્ન પૂછે છે. એ લોકો જવાબ આપે છે, એ પ્રમાણે પાછું આગળ વધે છે. હવે તમે કહો આવી રીતે આખી પ્રોસેસમાં એ લોકો સરસ રીતે બાળકની સાથે જાય છે આગળ. તો બાળક જ્યાં ઉભું રહેવાનું કે છે ત્યાં મા બાપ ઉભા રહે છે અને એ પણ શું સાથે સાથે જોવે છે એની સાથે, અથવા તો જે કઈ પ્રશ્ન પૂછે છે એ પ્રમાણે જવાબ આપે છે. તો પરમાત્માનો પણ આપણી સાથે એ જ રોલ છે. આપણે પરમાત્મા આપણી સાથે છે આપણા હૃદયમાં. આપણે માની લો આ ભૌતિક દુનિયામાં આવીને કોઈક ચીજ માને આપણે ઈચ્છા કેળવી એટલે એ પ્રમાણે પ્રાપ્ત કરી લીધી આપણે, પણ પરમાત્માની બધી ચીજોમાં કોઈ ઇન્ટરેસ્ટ હોતો નથી. જે મા બાપ ની બધા બાળકના જે બધું હોય એમાં એને કઈ ઇન્ટરેસ્ટ ન હોય, પૂછતા હોય જવાબ આપે, કઈ લેવાનું કે તો લઈ દે, ખાવાની ઈચ્છા હોય તો કઈ ખવડાવી દે, કોઈ ચીજ જોતી હોય રમકડું જોતું હોય તો લઈ દે, એમ બધું કરીને. એટલે કે શું છે ત્યારે આપણે શું છે ત્યારે પરમાત્મા જેમ મા બાપની જેમ સાક્ષી એટલે કે વિટનેસ તરીકે હોય છે બાળકની સાથે. એ જે કરે છે બધું જોવે છે અને અનુમતિ આપનાર, એટલે કે જેમ આગળ વધતું જાય છે એને પરમિશન બી આપતું રહીએ છે. હા ચાલ બેટા અમે તારી સાથે છીએ, આગળ ચાલ એવી રીતે કરીને આપતા રહીએ છીએ. એટલે કે પરમાત્માનો પણ આપણે જીવનમાં આ જ રોલ છે. આપણે જે કાંઈ પણ આવી બધી ઈચ્છાઓ કેળવીએ છીએ બધાના સાક્ષી તરીકે ઈચ્છા, બધાના વિટનેસ તરીકે છે અને બધામાં આપણને ચાલ બેટા તારે જે કરવું એ કર પ્રમાણે આપણને આગળ વધતા રહીએ છીએ. એટલે કે અનુમતિ બી આપે છે આપણે. હવે આજે એક બીજો દાખલો લઈએ આના સંદર્ભમાં. આપણે પેલા બાળકનો માતા પિતાનો લીધો એવી રીતે
હવે એક માની લો, જેમ આપણે શું છે, ઘણા લોકોને પેટ પાડવાનો હોય છે શોખ. એટલે કે માની લો કોઈ કૂતરું કે બિલાડી પાડ્યું હોય અને સાંજના પણ એને પાર્કમાં જઈને વોક કરવા લઈ જાય. હવે માની લો કૂતરા બિલાડાને લઈને નીકળ્યા છે, વોક કરવા ગયા છે અને પટ્ટો બી બાંધેલો છે, હાથમાં પટ્ટો લીધેલો છે. હવે કૂતરો કે બિલાડું ક્યાંય જઈને ઉભો રહે, આમાં ગોળ ગોળ ફરે, આમ બધું કરે, એના માલિકને એમાં ક્યાંય ઇન્ટરેસ્ટ હોય? કાંઈ ઇન્ટરેસ્ટ હોય. પણ તેમ છતાં એ સાક્ષી તરીકે એ પણ ત્યાં થોડી વાર ઉભો રહે અને જેમ કરતો એ બધું પ્રમાણે ઠીક છે, ઓકે. પાછો કૂતરો બિલાડું થોડું આગળ જાય, માની લો એ કઈ મળમૂત્ર કઈ કરે તો બી પ્રમાણે સાક્ષી તરીકે ત્યાં ઉભો હોય એનો માલિક અને જોવે અને પછી પાછો થોડોક આગળ વધે. તો એમાં એને કઈ ઇન્ટરેસ્ટ હોય છે? પણ ડેફિનેટલી એના જે પેટ છે, જે છે એનું પાળેલું પ્રાણી છે, એની સાથે સાથે તો રહીએ છીએ. એટલે સાક્ષી તરીકે જે કાંઈ પણ કરે છે, જે પ્રમાણે વર્તે છે, બધા તરીકે ઉભો છે એનો માલિક અને બધી ચીજમાં એ પ્રમાણે પરમિશન બી આપે છે. તો આપણી પણ અવસ્થા આ જ રીતે છે. આપણે આ ભૌતિક જગતમાં આવ્યા પછી, આપણે અહીંયા આવ્યા પછી અલગ અલગ ચીજોને જોઈએ છીએ, વસ્તુને જોઈએ છીએ, જગ્યાને જોઈએ છીએ. આપણી સાથે સાથે આત્મા પરમાત્મા આપણે રહીએ છીએ, બધાને આપણને સાક્ષી અને અનુમતિ તરીકે આપણે હાજર રહેલા છે. એટલે કે કોઈ ચીજ આપણે, ઘણા લોકો કે ને કે ભાઈ ભગવાનને ક્યાં દેખાવા જવાનું છે, ભગવાન થોડી ને બધી જગ્યાએ જોવા જવાના છે. આપણા હૃદયની અંદર જ રહેલા છે ને બધું ચીજ જોવે છે, બધાના સાક્ષી છે. એટલે કે આ રીતે આપણે સમજવાનું છે કે ભાઈ આપણને અનુમતિ અને સાક્ષી તરીકે આપનાર તરીકે આપણી અંદરમાં છે એમનો વાસ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે અહીંયા આપણે 6 ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવવાની હતી અર્જુનના પ્રશ્ન દ્વારા, એ અહીંયા આપણને સમજાવે છે. એનું એક સમરી સ્લાઇડમાં આપણે લઈ લઈએ. હવે તમે કહેશો કે આમાં આપણને 2-3 ચીજ જેમ કે જ્ઞેય અને જ્ઞાનમ એ બધું જે છે એ આપણે સંક્ષિપ્તમાં અહીંયા લીધેલું છે, અથવા તો એના શ્લોક જે રિલેટેડ છે આપણે બધા લેવલ 2 માં એમાં જરા ડિટેલમાં ક્લિયર કરીએ છીએ આપણે. તો ડેફિનેટલી આ બધાને મારી શુભેચ્છા છે કે ક્વિઝ ને બધી રેગ્યુલરલી સોલ્વ કરતા રહેજો, કે જેથી કરીને આપ લેવલ 2 માં સરસ રીતે એન્ટર કરી શકો. અને લેવલ 2 માં આપણે આમાં તો અહીંયા અમુક શ્લોક લઈએ છીએ, ઇમ્પોર્ટન્ટ શ્લોક લઈએ છીએ. ત્યાં આખો અધ્યાયમાં આપણે એક એક શ્લોકને ડીપમાં જઈને આપણે સમજીએ છીએ. આપ સર્વેની પ્રમાણે વિનંતી કે આગળના લેવલમાં બી જોડાવાનો પ્રયત્ન કરજો. અહીંયા પ્રકૃતિ એટલે કે ભૌતિક પ્રકૃતિ આપણે સમજ્યા, એક્સટર્નલ એન્વાયરમેન્ટ આપણે નેચરની. પુરુષ એટલે કે આપણે જે આપણે શરીર દ્વારા જે બધું આપણે ભોગવીએ છીએ એ પ્રમાણે. ક્ષેત્ર એટલે કે આપણું શરીર જે છે એ ક્ષેત્ર છે. અને ક્ષેત્રજ્ઞ એટલે આપણે આત્માનો જે આપણે વાસ છે. સ્ટાર્ટિંગમાં આપણે પ્રશ્નો દ્વારા બી સમજી ગયા આપણે કે ક્ષેત્ર, શરીર, ક્ષેત્રજ્ઞ એટલે એમનો આત્મા અને પરમાત્મા, 3 ચીજને આપણે અલગ સમજવાની છે. પછી જ્ઞાનમ એટલે કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની સમજ, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યું કે આ જે ચીજ ત્રણેયને અલગ અલગ રીતે સમજી જાય એ જ મારું જ્ઞાન છે અને એ જ મારું મંતવ્ય છે, એવી રીતે. અને જ્ઞાનનું લક્ષ્ય એટલે કે જ્ઞેયમ એટલે કે શું, તો કે પરમાત્માની પ્રાપ્તિ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે 6 ચીજ જાણવાની પોતાની ઈચ્છા પ્રગટ કરી હતી એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સંક્ષિપ્ત રીતે આપણને બધી ચીજ સમજાવી. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 6 ચીજ સમજાવ્યા પછી હવે થોડીક આપણને બીજી ચીજ સમજાવે છે. તો 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એ મનુષ્ય, પ્રકૃતિ, જીવ એટલે કે એ મનુષ્ય એટલે કોણ, જે આપણે શરીર દ્વારા બધું ભોગવીએ છીએ, પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે. એટલે હવે મને કયો, આ બધી ચીજ હવે આપણને ક્લિયર થઈ કે નહીં? શરીર અલગ, આત્મા અલગ, આત્મા પરમાત્મા અલગ. શરીર આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને ઈચ્છાઓ કેળવે છે, ઈચ્છાઓ કેળવીને એમાં લાગણી પ્રકટ થાય છે, લાગણી દ્વારા પોતે કાર્યમાં પ્રવૃત્ત થાય છે, કાર્યમાં પ્રવૃત્ત થઈને પછી એને અલગ અલગ સુખ દુઃખનું આપણે શું કહેવાય છે, આપણે ભ્રાંતિ થાય છે કે મને સુખ મળ્યું કે મને દુઃખ મળ્યું, અને એ બધાનું કારણ પણ પોતે જ છે. એટલે કે આ બધું ચીજ જો સમજી જાય તો આને કહે છે ભગવાન શ્રી કૃષ્ણ તત્વજ્ઞાન. એટલે કે આપણે આધ્યાત્મિક જ્ઞાન આપણે આને રીતે સમજી લઈએ. અને જો આ રીતે પોતાને મનને બધું સમજી જાય તો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિશ્ચિત મુકામ પામે છે. નિશ્ચિત મુકામ શું છે, તો કે ભગવાનનું ધામ. તેથી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો અહીં પુનર્જન્મ થશે નહીં. એટલે કે ગમે તે અત્યારે સિચ્યુએશનમાં આપણે જીવતા હોઈએ, પણ આ બધી ચીજને આપણે સમજી લઈએ. ઇન શોર્ટ આપણે કે ભાઈ જે ચીજ છે એના બધા કારણ રૂપ આપણે પોતે જ છીએ, અને આપણા કર્મોની આપણે પાછલા જન્મ કે આ જન્મ કે ગમે તે બધા જે આપણા કર્મો જે છે એની ગતિ આપણે અત્યારે ભોગવી રહ્યા છે. એમાં માટે કોઈને કોઈ આપણે બ્લેમ ગેમ કે એક્સક્યુઝ ગેમ આપણે ખેલવાની જરૂર નથી આપણે. અને આ રીતે સમજી લઈએ તો પણ આપણને મુક્તિ મળી શકે છે આપણે. આમ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે.
પછી હવે આપણે કેવી રીતે ભગવાનને પ્રાપ્ત કરીએ, એટલે કે આપણો જે જીવનનું લક્ષ્ય છે એ તરફ ભગવાન હવે આગળ વધે છે અને અલગ અલગ માર્ગ આપણને સમજાવે છે કે કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, એટલે કે આપણે શું ધ્યાન યોગ દ્વારા. અહીંયા પણ ફોટાની બધું બી આપેલા છે જે આપણે કલયુગમાં આપણે વર્જિત છે અને પ્રેક્ટિકલી બી છે નહીં, તેમ છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજ સમજાવે છે આપણને. અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા, એટલે કે બધા વેદ ઉપનિષદમાં બધામાં લાગી જાય છે અને જ્ઞાન મેળવવાની ઓર ને ઓર કોશિશ કરે છે. અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે, એટલે કે આવી રીતે પોતાનું નિષ્કામ કર્મ યોગ કરતા રહેતા હોય અને એવી રીતે ભગવાનની પ્રાપ્તિ કરવાની કોશિશ કરે છે. પછી હવે કે છે કે વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ એટલે કે પરમાત્મા વિશે, ભગવાન શ્રી કૃષ્ણ વિશે શ્રવણ કરી, એટલે કે સાંભળી અને તેમની ઉપાસના કરવા લાગે છે. ઉપાસના કરવા લાગે છે એટલે કે ભગવાનની ભક્તિ કરવા લાગે છે. એટલે કે માની લો આજની તારીખમાં આ બધી ચીજ આપણા માટે બહુ જ રિલેવન્ટ છે. પહેલી ચીજ જો આપણને જ્ઞાનમાં એટલા બધા વેદો ઉપનિષદ વાંચવું આપણા માટે પ્રેક્ટિકલ નથી આપણે, અને પછી આપણે ધ્યાન યોગ તો છે જ નહીં જરાય, અને નિષ્કામ કર્મયોગ આપણે જેટલો હોઈ શકે આપણે કરવાનો છે. આપણે આપણી એક્ટિવિટીમાં આપણે પ્રવૃત્ત થયેલા જ છીએ આપણે, પણ સાથે સાથે જે આપણે ભક્તિ કરવાની છે એટલા માટે આપણને આ વધારે રિલેવન્ટ છે કે ભાઈ શું આપણે જેમ અત્યારે આપણે આ બધા અલગ અલગ ક્લાસીસ કરીએ છીએ, આપણે સાંભળીએ છીએ અને ક્લાસીસ એટેન્ડ કરીને આપણે જ્ઞાન મેળવવાની પ્રાપ્ત કરીએ છીએ, જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ આપણે, તો એના પાસે શું છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેમની ઉપાસના કરવા લાગે છે, એટલે કે પછી હવે આસ્તે આસ્તે આપણે ભક્તિમાં પરોવાઈ જઈએ છીએ. આ લોકો એટલે કોણ લોકો કે જે લોકો આવી શ્રવણ કરીને, એટલે કે આવી બધી જ્યાં જ્યાં જ્ઞાન મેળવવાની આપણને ઓપોર્ચ્યુનિટી મળે ત્યાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કરે. એટલે કે આ લોકો પણ અધિકારી ગુરુ પાસેથી, એટલે કે જેને જ્ઞાન પ્રદાન કરવાની એવી તક હોય કે એ લોકો જ્ઞાન પ્રદાન કરી શકે એવું જ્ઞાન હોય, એને અધિકારી પુરુષો તરીકે વર્ણવેલા છે. અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરી શકે છે. એટલે કે પહેલામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે પરમધામને પામે છે. અહીંયા પણ આપણે ભક્તિ માર્ગ કરીને આપણે ભગવાનના ધામને પામી શકીએ અને ત્યાં પહોંચ્યા પછી આપણને ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ, એટલે કે મૃત્યુ લોકમાં આવવું પડતું નથી. તો આના સંદર્ભમાં જે આપણે સરસ મજાનું એક્ઝામ્પલ છે, આ દેવહૂતિ માતા છે અને આ કપિલ મુનિ છે. કપિલ મુનિ દેવહૂતિ માતાના પુત્ર હતા, પણ દેવહૂતિ માતા ઓછા ભણેલા હતા અને કપિલ મુનિ સારું એવું જ્ઞાન મેળવેલું હતું, તો એમની પાસેથી બધું જ્ઞાન સાંભળે છે, એટલે કે શ્રવણ કરે છે અને એવી રીતે ભગવાનની ભક્તિ કરે છે અને એમને પણ મુક્તિ અથવા મોક્ષ મળે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 27મા શ્લોકમાં કહે છે, હે ભારત વંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્ય ક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. એટલે કે આપણે ભૌતિક પ્રકૃતિમાં જે કંઈ પણ ચીજ આપણે જોઈએ છીએ, ચલ અથવા અચલ એટલે કે સ્થાવર અથવા જંગમ, આ બધા વર્ડ છે આપણે, લિવિંગ, નોન લિવિંગ, મૂવિંગ, નોન મૂવિંગ, એવી રીતે એ બધું ચીજ શું છે, કાર્ય ક્ષેત્ર. એટલે કે આપણા શરીર અલગ અલગ આપણે કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, જે આપણે જાણી ગયા કેવી રીતે પ્રવૃત્ત થઈએ છીએ એ રીતે, તથા ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. એટલે કે જ્યાં સુધી એમાં પરમાત્માનો આપણને સંયોગ નથી મળતો, પેલા શું છે આપણને ભગવાન શ્રી કૃષ્ણ શું સમજાવ્યું કે અનુમૂતિ અને સાક્ષી તરીકે હોઉં છું, એટલે કે આવી રીતે આપણા કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. હવે માની લો આપણે કાર્યમાં પ્રવૃત્ત થતા હોઈએ અને ભગવાન શ્રી કૃષ્ણ આપણને એમાં સાથ આપે, આપણી સાથે એમાં જોડાઈ જાય, તો આપણે કંઈક ને કંઈક એવું આવિષ્કાર કે એવું કંઈ પણ આપણે બનાવી શકીએ કે કેવી રીતે આપણે નિમિત્ત બની શકીએ એના દ્વારા. કારણ કે એમાં જો ભગવાન શ્રી કૃષ્ણનો સાથ ન જોડાય તો પણ આપણે સંપૂર્ણ રીતે કાર્ય બધું આપણે કરી શકતા નથી અને આપણે માનીએ છીએ કે ભાઈ મેં કર્યું ને આવી રીતે એમ થયું ને એમ ન થાય ને એ રીતે ન થવું જોઈએ એવી રીતે. તો એ ચીજ હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળના શ્લોકમાં ઓર સરસ રીતે ક્લિયર કરે છે કે જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાંનો આત્માની સાથે જ રહેલા જાણે છે, આપણા હૃદયમાં જ આત્મા અને પરમાત્માનો વાસ છે, અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે. આપણે ઓલરેડી બીજા અધ્યાયમાં જાણી ગયા કે આત્મા ક્યારેય નષ્ટ થતો નથી, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. એટલે કે બધા જીવોમાં એક જ ટાઈપનો આત્માનો વાસ જોતો હોય, બધામાં જીવાત્મા જોતો હોય અને બધા સાથે એવી રીતે દયાળુ અથવા સંભાવ રીતે રહેતો હોય, બિહેવિયર કદાચ હોઈ શકે અલગ અલગ હોય, પણ એના મનની જે લાગણી અથવા જે બધું હોય બધામાં એક જ રીતે સમત્વ ભાવથી આત્માનો વાસ જોઈને એ પ્રમાણે વર્તતો હોય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી આવી કહે છે 29મા શ્લોકમાં, જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે, તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી, એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. હવે આનો મતલબ શું કે પોતાને અધપતિત કરતો નથી, કારણ કે એનો શું છે
બધા જીવોમાં એ એક જ આત્માનો વાસ જોવે છે, એટલે કે પરમાત્મા બધી જગ્યાએ સર્વત્ર હાજર છે. કેવી રીતે? તો કે આત્મા રૂપે બધા જીવોમાં છે. હવે અધપતિત કરવાનો મતલબ શું? કે ભાઈ માની લો આપણે સામેવાળાની નિંદા કરીએ, સામેવાળાને આપણે કટુ વચન બોલીએ, કે સામેવાળાની સાથે એવો વ્યવહાર કરીએ, તો એ તો શરીર સાથે આપણે કર્યું ને. હવે એની અંદર જે આત્મા છે એ પણ તો એ પ્રમાણે દુઃખી નહીં થવાની છે. તો હવે એટલે શું છે કે ભાઈ એને સામેવાળાને જયારે એવી રીતે દુઃખ પહોંચાડ્યું, ત્યારે ઇનડાયરેક્ટલી એને પોતાની અંદરમાં જે આત્માનો વાસ છે એને બી તો દુઃખી કર્યો ને. એટલે કે ભાઈ પોતાને પણ દુઃખી કર્યો અને સામેવાળાને બી દુઃખી કર્યો. એ રીતે આપણે એટલે કે ભાઈ પોતાને અધપતિત કરતો નથી. એટલે કે જ્યારે આવી રીતે બધામાં સમત્વ ભાવ જોવે છે, અને માની લો કોઈ સામેવાળો માણસ આપણી સાથે એવો કોઈ વ્યવહાર કર્યો કે જેને બહુ ખરાબ વ્યવહાર કર્યો માની લો, અને બહુ ખરાબ રીતે વર્ત્યો, બહુ ખરાબ રીતે આપણને કટુ વચન કીધા અને બધું કર્યા, તો પણ જે આને જ્ઞાન આપણે આત્મજ્ઞાન મેળવેલું હોય એ શું વિચારશે કે ભાઈ સામેવાળો માણસ અત્યારે તમો ગુણના પ્રભાવમાં છે, એટલા માટે આવી રીતે મારી સાથે વર્તી રહ્યો છે, મારી સાથે આવી રીતે બોલી રહ્યો છે, અથવા એનું બિહેવિયર ને બધું આવી રીતે છે. પણ એ સામેથી પોતાને રિએક્ટ નહીં કરે કે ભાઈ એને આમ કર્યું તો મારે બી આમ કરવું જોઈએ ને એવી રીતે. કારણ કે જો એ રીતે એવી રીતે કરે તો પછી એના મને બીજામાં ફરક સૂર્યો. એટલે કે એ રીતે પોતે પોતાની આત્માને બી દુઃખી કરી અને સામેવાળાને બી દુઃખી કરી. હોઈ શકે તો એ માણસથી અળગો થઈ જશે અને પોતે પોતાનું એ પ્રમાણે સત્વગુણમાં પાછું જીવન જીવવા મળશે અને એવી રીતે પોતે આગળ વધશે પોતાના જીવનમાં. પણ એની સાથે આવી રીતે રિએક્ટ કરીને પોતાની જાતને અધપતિત કરે છે. એવી રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભાઈ શું છે કે મનુષ્ય પરમાત્માને બધા સર્વત્ર જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જોઈએ છે. એટલે કે જોઈ ગયો કે હવે તો સામેવાળાના આત્મા તો છે જેના અંદરમાં વાસ, પણ એના ગુણ ત્રિગુણી માયાના હેઠળ આવી રીતે વર્તન કરે છે. એટલે કે પછી પોતાને અધપતિત કરતો નથી અને એવી રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. એટલે કે આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો આપણે સારું જીવન જીવવું હોય, અથવા તો આપણે જેને કહીએ ને સત્વગુણ વાળું જો જીવન જીવવું હોય, તો આ રીતે આપણે કોઈ આપણી સાથે ગમે તે કાંઈ પણ કરે એના આપણે પ્રત્યુત્તર તરીકે આપણે આપણો છે ને ખરાબ વ્યવહાર નહીં કરવાનો, આપણે એની સાથે અળગું થઈ જવાનું, એનાથી છેટું થઈ જવાનું હતું. એને હોઈ શકે તો આપણે છોડી દેવાનું અને આપણે શાંત રહેવાનું, મૌન ધારણ કરવાનું. ઘણા બધા આવા રસ્તા છે આપણે, અને કોઈક દિવસ એને પોતાને અહેસાસ થશે અને પોતે સમજશે અને ક્યારેક પોતે બી આપણી પાસે કદાચ માફી માંગવા બી આવે. પણ આપણે પોતાની જાતને આવી રીતે અધપતિત એટલે કે સામેવાળાની આત્માને બી નહીં દુખાવવાનો અને આપણે પોતાની આત્માને બી આપણે દુઃખિત નહીં કરવાની. બહુ સરસ મજાની લર્નિંગ છે આ બધી ઓલામાંથી શ્લોકોમાંથી આપણા માટે. હવે પછી 30મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવેલી છે. જો એ ચીજ આવી ગઈ ને કે એટલે આ બધી ચીજ સમજી લે મનુષ્ય કે ભાઈ એને દેહ પોતાના શરીર દ્વારા કરેલી છે. અને દેહનું સર્જન કેવી રીતે? તો કે ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે. એટલે કે જે ગુણમાં જીવે છે એ પ્રમાણેના શરીર દ્વારા બધા કાર્ય કરે છે, બોલે છે, વર્તે છે, સારું કરે છે, ખરાબ કરે છે, બધું રીતે. તેમજ એમ પણ જોવે છે કે આત્મા કશું કરતો નથી, કારણ કે આત્મા તો શુદ્ધ જ છે. આત્મા કોઈ મલિન નથી થતી, આત્મા કોઈ આપણે અશુદ્ધ નથી થતી એના કર્મો દ્વારા. એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં બી કહેશે આપણને. તે જ ખરેખર સત્ય જુએ છે. એટલે કે હવે માની આપણે ગમે તે કોઈ કાંઈ પણ કરે, આપણે આવી રીતે જોઈએ કે એની અંદરનો આત્મા શુદ્ધ છે. એ પોતે ત્રિગુણી માયાના હેઠળ શરીર દ્વારા આવી રીતે અલગ અલગ કર્મો ને બધું કરે છે. હોઈ શકે દુષ્કર્મ હોય કે પાપ કર્મ હોય કે ગમે તે હોય, પણ આપણે આ રીતે જોઈએ તો આપણને ઘણો પણ આપણને આનંદ મળે અને આપણને શાંતિ મળે. એટલીસ્ટ આપણે છે ને ડિસ્ટર્બ ન થઈએ સામેવાળાના વ્યવહારથી, સામેવાળાના વર્તનથી, સામેવાળાના કટુ વચનથી, અથવા સામેવાળાના કોઈ પણ એવા આપણને જે પ્રમાણે કાંઈ પણ એને કર્યું હોય એ પ્રમાણે. હવે આ ચીજ કે છે કે ભાઈ આત્મા કેવી રીતે આપણે શુદ્ધ રહીએ છીએ એ સમજાવવા માટે આપણને 33મા શ્લોકમાં એક કમ્પેરિઝન આપીને સમજાવે છે. આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. એટલે કે આપણી અંદર જે આત્માનો વાસ છે, જેમ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપે છે આકાશની સાથે. અને આકાશને આપણે અહીંયા બધી પ્રકૃતિમાં બધી ચીજો આપણે સારી, ગંદી, વાસવાળી આ બધી ચીજો આવે છે, તો પણ આકાશ તો એમનું એમ જ છે ને. એને કોઈ દી લિપ્ત થયેલું છે કે ભાઈ આપણે માની લો અહીંયાથી દુર્ગંધ બી નીકળતી હોય તો શું આકાશ મેલું થવાનું છે? આકાશમાં પ્રદૂષણ થવાનું છે બધું આપણને?
જે અહીંયા બધું દેખાય છે પ્રદૂષણ, એ આપણે અલ્પ માત્રામાં આપણે કહીએ કે ટેમ્પરરી ટાઈપનું છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ જે રીતે આકાશ દ્વારા બધી જગ્યાએ વાપત થયેલા છે, અથવા એવી રીતે બધામાં આત્માનો વાસ છે, એ આત્મા ક્યારે મલિન થતી નથી, અથવા એ આત્મા અશુદ્ધ થતી નથી, ગમે તે પ્રમાણે શરીર દ્વારા, દેહ દ્વારા એ કોઈ પણ આવા કાર્ય કરે તો બી. એટલે કે આમ ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપીને સમજાવે છે. પછી હવે 34મા શ્લોકમાં કહે છે કે હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. આપણા શરીરની અંદર આ આત્મા તો છે કે જેનાથી આપણે જીવિત છીએ. આપણે જેવો આત્મા એમાંથી નીકળી ગયો, આપણું શરીર તો ઢગલો થઈને નીચે પડી જવાનો છે, અને એ આત્મા જે છે આપણને એકદમ પ્રકાશમય આપણને આપણા શરીરને જીવાડીને રાખે છે અથવા ટકાડીને રાખે છે આપણે. અને એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમ આખા બ્રહ્માંડને, જેમ એમાં પણ એક સરસ મજાની કમ્પેરિઝન આપે છે, સૂર્ય દ્વારા બધું તેજિત થાય છે, બધું પ્રકાશિત થાય છે, એવી રીતે આપણા શરીર દ્વારા, આપણે આત્મા દ્વારા જે બધું તેજિત અને બધું પ્રકાશિત છે, અને એ રીતે આપણી ચેતના દ્વારા આપણે આપણું શરીર કામ કરે છે. હવે 35મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, લાસ્ટમાં છેલ્લો શ્લોક છે, આપણે જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદને જુએ છે. એટલે કે આખી ચીજ સમરાઈઝ કરીને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ જ ચીજ ઉપર આવે છે જે સ્ટાર્ટિંગમાં આપણને કહેતા હતા કે શરીર અલગ છે, શરીરનો જ્ઞાતા આત્મા અલગ છે, અને બધા જ્ઞાતાનો પણ જ્ઞાતા એટલે કે સુપર જ્ઞાતા અથવા તો પરમાત્મા આપણે અલગ છે. એટલે કે આ ભેદને જુએ છે, એટલે કે ત્રણેય ચીજને અલગ અલગ રીતે તારવીને અલગ રીતે જુએ છે, અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે. તો આના ઉપરથી જ હવે આપણે 14મો અધ્યાય શરૂ થશે કે આ ભૌતિક પ્રકૃતિમાં જેમાં 3 ગુણો જે આપણે ઇન્સ્ટોલ થયેલા છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ, એમાંથી મુક્ત કેવી રીતે થવું. કારણ કે આપણે જે બધા કર્મ કર્યા હવે સરસ રીતે જાણી ગયા, આપણું જે શરીર જે છે, એ દેહ જે છે, જેવી રીતે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, ઈચ્છાઓ કેળવે છે, ફરીથી પાછો આખી પ્રોસેસ રિપીટ કરું છું, અને એવી રીતે ઈચ્છાઓ કેળવીને આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. કાર્યમાં પ્રવૃત્ત થઈને આપણને મળે છે તો સુખ થાય છે, નથી મળતું તો દુઃખ થાય છે, અને એવી જ રીતે આપણા સુખ અને દુઃખનું કારણ બી આપણે પોતે જ છીએ. આ બધી ચીજો, આખી મેકેનિઝમ, આખી જે પ્રોસેસ સમજી જાય, એ જ આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. અને પરમ ધ્યેય એટલે કે પરમાત્માની પ્રાપ્તિ, ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં પહોંચવાની આપણું લક્ષ્ય છે, આપણા જીવનનું લક્ષ્ય છે. આ આખી મેકેનિઝમ જો આપણે સમજી લઈએ તો આપણી જીવન છે ને ઘણું સરળ થઈ જાય. આપણા મોસ્ટલી આપણી લાઈફમાં બધા પ્રોબ્લેમ્સ છે ને આના રિલેટેડ હોય છે. આએ આમ કર્યું, ઓલાએ આમ કર્યું, આએ આમ કરવું હતું, ઓલાએ આમ નહોતું કરવું, આએ આમ કર્યું એટલે આમ થયું, ઓલાએ આમ ન કર્યું એટલે આમ થયું. બસ આમાં ને આમાં જ આપણે આખી જિંદગી આપણી વહી જાય છે. અને આ ચીજ જો આપણે સરળતાથી સમજી લઈએ, આપણે જે માણસ ગમે તે રીતે કરે છે પ્રમાણે એના ત્રિગુણી માયાના હેઠળ એ ગુણોમાં, તમો ગુણમાં જીવે છે, એ પ્રમાણે આપણી સાથે બિહેવ થાય છે. અને આપણી સાથે બી જે બિહેવ થયું છે એ આપણા કોઈક એવા પૂર્વ કર્મ હશા, અથવા જેનું આપણે ફળ અત્યારે ભોગવીએ છીએ. બસ કેટલું સરળ છે, કેટલું સિમ્પલ છે સાંભળવામાં, પણ આ ચીજ આપણે ઇમ્પ્લિમેન્ટ કરવી થોડીક અઘરી લાગે છે. એટલે જ આપણે બધા આપણા સુખ દુઃખમાં આપણે પડેલા છીએ. તો આ રીતે અહીંયા 13મો અધ્યાય પૂરો થાય છે. વાંચા કૃપા સિંધુ એવ ચ પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવયો નમઃ નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. રાધા ગોવિંદ. જો હવે કોઈને કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. નિષ્ઠા માતાજી, આપનો હેન્ડ રાઈઝ હતો વચ્ચે ક્લાસમાં.